સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતીમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનો ચેપ્ટર નંબર 10. અને ચેપ્ટર નંબર 10 ની અંદર આપણે જોઈ રહ્યા છીએ સ્વાધ્યાય 10.2 અને તેનો દાખલા નંબર 8 કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે ચતુષ્કોણ ABCD એક વર્તુળનો પરિઘત છે. પરિઘત એટલે કે વર્તુળની આજુબાજુમાં આવેલું હોય ને, વર્તુળની ફરતે આવેલું હોય અથવા તો વર્તુળની આજુબાજુમાં આવેલું હોય ને એને એનો પરિઘત કહેવાય. પરિઘત છે. જુઓ આકૃતિ, અને એની બાજુમાં તમને એની એક આકૃતિ પણ આપેલી છે. અને એમાં એવું કીધું તો સાબિત કરો કે AB પ્લસ CD બરાબર AD પ્લસ BC. આ પ્રકારનો પ્રશ્ન છે એ જુલાઈ 2023 3 ગુણની અંદર પૂછાયેલો છે. અને ત્યારબાદ આ પ્રશ્નને એક બીજી રીતે પણ પૂછી શકાય છે. સાવ સહેલું જ છે, એમાં કંઈ અઘરું નથી. એ રીતે પણ પૂછે તો આ જ જવાબ લખવાનો થશે. હવે અથવા કેવી રીતે પૂછાઈ શકે તે પણ આપણે જોઈ લઈએ. એમાં એવું આપણે પૂછી શકીએ કે સાબિત કરો કે જો આપેલ ચતુષ્કોણ વર્તુળને પરિઘત હોય તો તેની સામસામેની બાજુનો સરવાળો સરખો હોય. આવું મારે સાબિત કરવાનું છે. અને આ પ્રકારનો જ પ્રશ્ન માર્ચ 2020 ની અંદર પૂછાયેલો છે. અને આ પ્રશ્ન 3 ગુણની અંદર પૂછાઈ શકે છે. તો સૌ પ્રથમ તો એની અંદર જે આકૃતિ આપેલી છે એ આકૃતિ હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારની આકૃતિ મને એની અંદર આપેલી છે. અને મારે એવું સાબિત કરવાનું છે કે સામસામેની બાજુની લંબાઈ કેવી થાય? સમાન થાય. પેલા તો જે માહિતી આપણે આપેલી છે ને એ આપણે લખી નાખીએ. કેમ કે નોર્મલી જ્યારે કોઈ પણ વખતે તમને સાબિતીનો દાખલો પૂછાય ત્યારે પક્ષ અને સાધ્ય લખો તો સૌથી વધારે સારું. તો આની અંદર સૌ પ્રથમ આપણે પક્ષ અને સાધ્ય લખીએ. તો સૌ પ્રથમ હું એ લખું છું પક્ષ. પક્ષનો મતલબ શું થાય કે જે વસ્તુ તમને આપેલી હોય ને એને આપણે પક્ષ કહેવાય. તો આની અંદર શું આપેલું છે કે એક વર્તુળ આપેલું છે અને તેને પરિઘત એક ચતુષ્કોણ છે. બરોબર? એટલે હું અહીંયા લખી નાખું છું કે ABCD એ વર્તુળને પરિઘત છે. કેમ કે આ ABCD જે ચતુષ્કોણ જેવું બને છે એ શું છે? વર્તુળને પરિઘત. પરિઘત એટલે કે ચારે બાજુથી ઘેરે એવો ભાગ છે. તો હું અહીંયા લખી નાખું છું કે ચતુષ્કોણ ABCD એ વર્તુળનો પરિઘત છે. અને સાધ્ય, તો સાધ્યની અંદર જો બે પ્રકારે પ્રશ્ન હતા, એમાં એવું કહી શકે કે સામસામેની બાજુના માપ સમાન. હવે જે બાજુના માપ છે આકૃતિ આપેલી હોય તો તમે આ પ્રકારના નામ આપી શકો છો. બાકી જો આકૃતિ ના આપી હોય ને કોઈ પણ પ્રકારનું નામ પણ તમને ના આપેલું હોય તો તમે કોઈ પણ નામ નિર્દેશન કરી અને સાબિતી કરી શકો છો. તો અત્યારે આપણે આમાં સામસામેની બાજુના માપનો સરવાળો સમાન થાય એવું આપેલું છે. તો આપણે તે અહીંયા સાબિત કરવાનું છે એટલે લખી નાખું છું. સાબિત શું કરવાનું છે? AB પ્લસ આ પેલી બાજુ AB, એની સામેની બાજુ કઈ આપી છે? CD બરાબર શું થાય કે AD પ્લસ શું થશે? BC. આવું મારે સાબિત કરવાનું છે. તો કેવી રીતના સાબિત કરીએ તે પણ આપણે જોઈ લઈએ. તો જો સૌ પ્રથમ તો આપણે જોવા જઈએ તો ધારો કે આ જે ભાગ છે ને આ એક બિંદુ છે, જે બિંદુને કહી દઉં છું A. અને ધારો કે આ વર્તુળ છે, O કેન્દ્રિત વર્તુળ છે. બરાબર? અને આ વર્તુળની અંદર આપણે જોવા જઈએ ને તો એ બિંદુમાંથી જો અહીંયા સ્પર્શક દોરેલા છે. શું દોરેલા લાગે છે? સ્પર્શક દોરેલા લાગે. એવી રીતના B બિંદુમાંથી આ સ્પર્શક દોર્યો એવી રીતનું લાગે છે. બરાબર? અહીંથી અહીંયા સુધીનું ને અહીંથી આવી રીતનું. C બિંદુમાંથી આમ સ્પર્શક દોર્યો એવું લાગે છે. શા માટે? કે આ વર્તુળને એક એક બિંદુમાં છેદે છે. એવી રીતના બહારના દરેક બિંદુમાંથી વર્તુળને એક સ્પર્શક દોરેલો હોય ને એવું આપણે અહીંયા દેખાય છે. બરોબર? એટલા માટે આપણે શું કરશું કે આપણે એ જ વસ્તુ કરવાની છે કે આ વર્તુળનો સ્પર્શક જો આપણે પ્રમેય 10.2 જોયો તો, જે મોસ્ટ એમપી પ્રમેય છે, પરીક્ષામાં બહુ વખત પૂછાતો હોય છે. અને આ પ્રમેય ઓલરેડી એનો વિડીયો આપણે બનાવી જ દીધો છે અને એ વિડીયો ચેનલ ઉપર અવેલેબલ જ છે. જો તમે ન જોયો હોય તો ચેનલ પર જઈ ત્યારબાદ પ્લેલિસ્ટમાં જઈ અને જે 10મા ચેપ્ટરનું પ્લેલિસ્ટ છે એની અંદર તમે જાશો એટલે તમને એનો પણ વિડીયો છે એ જોવા મળી જશે. હવે જો આની અંદર આપણે સાબિત કરવું હોય તો હંમેશા એટલું ફિક્સ જ છે કે વર્તુળના બહારના બિંદુમાંથી
વર્તુળને દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય. એટલે એ બિંદુમાંથી આમ સ્પર્શક અને આમ સ્પર્શક જે દોરેલા હશે એની લંબાઈ શું હશે? સમાન હશે. બરોબર. એટલે આપણે ડાયરેક્ટ જ અહીંયા લખવાનું છે. સાબિતીમાં આપણે લખીએ. પહેલો તો એક મુદ્દો લખી નાખો છો. આ મુદ્દો એટલા માટે હું લખું છું કે જેથી તમને આઈડિયા આવી જાય. પાછું ગમે ત્યારે તમે વાંચો તો પણ તમને ખબર પડી જાય કે આ કેવી રીતનું તમારે લખવાનું છે અથવા આ સ્ટેપ કેવી રીતનું આવ્યું છે. એટલે હું અહીંયા લખું છું અહીં A B C અને D એ વર્તુળના બહારના બિંદુ છે. બરોબર. શું છે કે વર્તુળના બહારના બિંદુ છે અને તેથી હું અહીંયા લખું છું તેથી પ્રમેય 10.2 મુજબ. હવે 10.2 માં શું હતું કે એ જ હતું કે વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય. એટલે એ જ પ્રકારે જો સ્પર્શકની લંબાઈ સમાન હોય એનો મતલબ એવો થયો. પહેલા હું એ બિંદુને ધ્યાનમાં લઉં. બરોબર. એ બિંદુને ધ્યાનમાં લઉં તો એ બિંદુથી આપણે જોઈએ જો કેવી રીતનું ગણવાનું છે કે જોઈ લે પેલા તો કે A થી કરીને S ની લંબાઈ અને એવી જ રીતનું A થી કરીને P ની લંબાઈ. આ બે ની લંબાઈ સમાન જ હશે. કેમ કે આપણે કોઈ પ્રકારનો આવો વર્તુળ દોર્યો ને બહારના બિંદુમાંથી આમ સ્પર્શકો દોર્યા હોય તો આની લંબાઈ નાની લંબાઈ સમાન થતી હતી ને એવી ને એવી વસ્તુ આની અંદર પણ જોવા મળે છે. એટલે એનો મતલબ એવો થયો કે હું અહીંયા આવું લખી શકું કે AP બરાબર શું લખી શકું? AS. આને હું કહી દઉં છું સમીકરણ નંબર 1. ત્યારબાદ હવે જો આપણે એ બિંદુને જોઈ લીધું છે. હવે એના પછી ધારો કે લઈએ આપણે બી બિંદુ. તો બી બિંદુમાંથી કેવી રીતનું દોરવાનું? તો જો બી બિંદુ લીધું છે આ બી બિંદુથી ધ્યાનમાં લઈએ તો બી થી કરીને પી અને બી થી કરીને ક્યુ એની લંબાઈ સમાન થાય. આ બિંદુની અને આ બિંદુની લંબાઈ સમાન જ થશે ને. એટલે હું અહીં લખું છું બી થી પી અને બી થી ક્યુ એ કેવા થાય? સમાન થાય. આને કહી દો સમીકરણ નંબર 2. હવે જો આમાં ઘણા વિદ્યાર્થીઓને માઇનોર મિસ્ટેક થાય. જો કે એમાં આગળ સ્ટેપ કરો તો એ સાચું જ પડે, એમાં કંઈ ખોટું નથી સ્ટેપ. પણ જો સહેલી રીતે યાદ રાખવું હોય ને તો સાબિતીમાં સહેલું પડે એના માટે શું કરવાનું? ધારો કે આમાં પેલા બરાબરની ડાબી બાજુમાં મેં આ સ્ટેપ લીધું હોય તો આને લઉં ને ત્યારે બરાબરની ડાબી બાજુમાં આ સ્ટેપ લેવાનું. કેમ કે છેલ્લે એનો સરવાળો કરીને ત્યારે સરખું થાય. જો હજી કદાચ ન સમજાણું હોય તો દાખલો ગણું છું ને આગળ જ્યારે સ્ટેપ આવશે ને ત્યારે પાછું હું તમને યાદ અપાવીશ. અત્યારે જો બી બિંદુમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન થતી હતી એટલે અહીંથી અહીંયા સુધીનું માપ ને અહીંથી અહીંયા સુધીનું માપ સરખું થઈ ગયું. એવી જ રીતનું ધારો કે હવે આપણે લઈએ સી બિંદુમાંથી જે સ્પર્શક દોરવાના હતા ને એની લંબાઈ લઈએ. બરોબર. સી બિંદુમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ કેટલી થાય જોઈ લઈએ. તો જો હવે હું લઉં છું સી થી કરીને શું લઉં છું? આર. એટલે પેલા લઈ લઉં છું સી આર અને એને બરાબર શું લઉં છું? સી ક્યુ. આને કહી દો સમીકરણ નંબર 3. અને તેવી જ રીતના ડી બિંદુમાંથી જોવા જાય જો અહીંથી આની લંબાઈ સમાન થતી તે અલગ નિશાની કરું છું અહીં 3 લાઈન કરું છું એટલે એનો મતલબ એ કે આ 3 ની લંબાઈ કેવી થાય? સમાન થાય. એવી જ રીતના ડી બિંદુમાંથી દોરીએ તો ધારો કે અહીંયા હું આવી નિશાની કરું તો આ બે ની લંબાઈ કેવી થતી હશે? સમાન જ થશે. તો આપણે જો અહીંયા લખવું હોય તો શું લખી શકીએ કે ડી થી આર બરાબર શું થશે? ડીએસ. અને આની લંબાઈ સમાન થાય. અને આ કેટલામું સમીકરણ થયું? ચોથું સમીકરણ થયું. હવે આ દરેક વસ્તુ થઈ ગઈ. હવે એટલું કરી નાખો ને હવે આપણે જોવા જવાનું છે શું કરવાનું છે કે આની અંદર જોવા જાય ને તો આમાં મને બાજુઓ આપેલી છે એ બી અને સી ડી આવી રીતના પદ આપેલા છે. તો આપણે શું કરવાનું છે? અને બે વચ્ચે શું આપેલો છે? સરવાળો આપેલો છે. એટલે એનો મતલબ એવો થયો કે ચારે ચાર સમીકરણ છે ને એનો આપણે શું લેવાનું? સરવાળો લેવાનો. બરોબર. એટલે હું અહીંયા લઉં છું સમીકરણ 1 થી 4 નો સરવાળો લેતા. એટલે હવે આ જેટલા પણ સમીકરણ છે ને એનો હું સરવાળો કરી નાખું છું. સરવાળો કરી એટલે એનો મતલબ શું થાય કે ડાબી બાજુના હશે ને ડાબી બાજુ સરવાળો કરીશ, બરાબરની જમણી બાજુના હશે ને જમણી બાજુ સરવાળો કરીશ. એટલે યાદ રાખજો પેલું પદ શું હતું? એપી. પેલા ડાબી બાજુનો સરવાળો કરું છું. પેલા એપી લીધું પ્લસ શું થશે? બી પી પ્લસ એના પછી શું થશે કે એના પછી સરવાળામાં શું આવે છે? સીઆર. પછી એના પછી સરવાળામાં શું આવે છે? ડીઆર. બરાબર. હવે બરાબરની આ બાજુના જેટલા પદ છે ને એ બધા પદ લઈ લઉં છું. પેલા આપેલું છે એએસ, પછી શું આપેલું છે? બી ક્યુ, પછી શું આપેલું છે? સી ક્યુ અને પછી શું આપેલું છે? ડીએસ. આવું કંઈક મને સરવાળો કરતા જોવા મળે છે.
તો હવે ત્યારબાદ આપણે શું કરવાનું છે, પહેલા તો આપણે જોઈ લઈએ અહીંયા જે પદ આપેલું છે શું આપેલું AP અને પ્લસ શું આપેલું છે BP અથવા તો PB કયો કે BP કયો, બે કેવું થઈ ગયું સરખું જ થયું. એટલે આ બે પદ જોવા જાય ને તો આ બે પદમાં AP પ્લસ PB કયો બરોબર. તો આ આખે આખું માપ શું થશે, અહીંથી અહીંયા સુધીનો પ્લસ અહીંથી અહીંયા સુધીનો, એટલે આખે આખાને AB લખવું હોય તો લખાય. જો આનો સરવાળો જોઈએ AP અને પ્લસ PB આપ્યું એ શું છે આ થયું બરોબર. આ બંનેનો સરવાળો કરી તો શું થશે, આખું AB જ થશે. એટલે હું અહીંયા લખી શકું AB, જો આકૃતિ પરથી જ છે એટલે ખાસ ધ્યાન આપજો, આકૃતિ દોરેલી હશે એમાં જોઈને જ તમારે ગણતરી કરવાની થશે. ત્યારબાદ અહીંયા જોવા જઈએ તો અહીંયા શું આપેલું છે CR અને DR. તો જોઈ લે CR ક્યાં છે અહીંયા છે અને DR ક્યાં છે અહીંયા છે. CR પ્લસ DR એટલે આ ટુકડો પ્લસ આ ટુકડો, આ બેયનો સરવાળો કરો તો આખે આખું શું થશે CD થશે. એટલે આ આખે આખું પદ હતું અહીંયા હું શું લખી શકું CD. અહીં બરાબર આપ્યું હતું એટલે હું શું કરી નાખું છું બરાબર. હવે આ બાજુ જોઈએ તો આ બાજુ શું આપેલું છે અહીંયા AS છે. હવે AS ની સામે મારે AD લેવું હોય તો અહીંયા શું હોવું જોઈએ DS. તો આ બાજુ કે DS છે તા કે આર્યું. આ બે ને જોવા જઈએ તો AS અને DS આ બે નો સરવાળો કરી તો શું થશે, જો અહીંયા આપ્યું AS અને વચ્ચે સરવાળાની નિશાની છે, ખાલી અરેન્જ કરવું હોય તો તમે અરેન્જ કરી શકો, આને અહીંયા લખવું હોય તો એ લખી શકાય, આને અહીંયા લખવું હોય તો એ લખી શકાય. એટલે AS પ્લસ DS આપણે જોવા જઈએ તો AS પ્લસ DS એટલે આખે આખાના આ બેયનો સરવાળો કરીને શું થશે AD થશે. એટલે અહીંયા હું શું લખી શકું છું AD. વચ્ચે પ્લસ કર્યો કેમ કે બાકીની નિશાની કેવી છે પ્લસ ની. તો અહીં જોઈએ BQ અને CQ. હવે જોઈએ BQ, અહીં BQ અને CQ એટલે આ બેયનો સરવાળો કર્યો તો આખે આખું શું થશે BC થશે. એટલે અહીંયા હું શું લખી નાખું છું BC. હવે જોવા જાય તો જે આપણે સાબિત કરવાનું હતું ને થઈ ગયું. શું આપ્યું AB પ્લસ CD એટલે AB પ્લસ CD બરાબર AD પ્લસ BC. તો અહીંયા AD પ્લસ BC મળી જાય છે અને આ જ વસ્તુ આપણે સાબિત કરવાની હતી તે અહીં સાબિત થાય છે. એટલે છેલ્લે આપણે લખી નાખશું આવી રીતનો એરો કરીને કે જે સાબિત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.